વેજ નાચોસ બનાવવા માટે મેં અહીંયા અડધું કેપ્સિકમ ઝીણું કાપીને લીધું છે, એક ડુંગળી કાપીને લીધી છે અને થોડી બાફેલી મકાઈના દાણા લીધા છે અને 100 ગ્રામ જેટલું ડાઇસ્ડ ચીઝ લીધું છે. તમારે વધારે ચીઝનો ઉપયોગ કરવો હોય તો તમે 200 ગ્રામ ચીઝ પણ લઈ શકો છો. હવે અડધી ચમચી ઓરેગાનો, 1 ચમચી પિઝા સિઝનિંગ અને થોડોક ચીલી ફ્લેક્સ એડ કરી દઉં છું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવું છું અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે એક પ્લેટમાં હવે હું નાચોસને બરાબર પાથરી દઉં છું. મેં અહીંયા ચીઝ ફ્લેવરના નાચોસ લીધા છે. તમે કોઈ પણ ફ્લેવરના નાચોસ લઈ શકો છો જે તમને પસંદ હોય. આ રેસીપી બાળકોને તો ખૂબ જ ભાવશે, સાથે સાથે નાના મોટા બધાને ભાવે એવી ખૂબ જ મજેદાર રેસીપી છે અને બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે. હવે જે આપણે વેજીટેબલ રેડી કર્યા છે એને પાતળું લેયરમાં આખામાં ઇક્વલી સ્પ્રેડ કરી દેવાના છે. અને જો તમારે વધારે ચીઝનો યુઝ કરવો હોય તો હવે તમે ઉપરથી ફરીથી પણ થોડું ચીઝ એડ કરી શકો છો. વેજીટેબલ પથરાઈ જાય પછી ઉપરથી ફરીથી તમે થોડું ચીઝ એક્સ્ટ્રા પણ એડ કરી શકો છો તો જો તમને વધારે ચીઝી ભાવે તો. હવે પેન ગરમ થઈ જાય એટલે એમાં એક આવી મેં પાતળી એવી વાટકી મૂકી દીધી છે જેથી કરીને ડીશ થોડી પેનથી ઊંચી રહે, જેથી કરીને નીચેથી નાચોસ બળી ના જાય. હવે સ્લોથી મીડિયમ ગેસ પર ઢાંકણ ઢાંકીને ચીઝ ઓગળી જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. 10 થી 15 મિનિટમાં ચીઝ ઓગળી જાય છે અને તમે જોઈ શકો છો કે આપણા નાચોસ એકદમ ખાવા માટે રેડી છે. તમે જોઈ શકો છો ચીઝ એકદમ ઓગળી ગયું છે અને હવે તમે આની ઉપર ટોમેટો કેચઅપ થોડો એડ કરીને પણ સર્વ કરી શકો છો અને આમ જ પણ સર્વ કરી શકો છો.